સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી ફૂડીઝમાં। જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પ્રેસ કરો લેટેસ્ટ અપડેટ માટે। અત્યારે માતાજીના નવરાત્રિ ચાલી રહ્યા છે। નવરાત્રિમાં બધા આજે આઠમ છે। આઠમના દિવસે બધા હવન પૂજા વિધિ કરતા હોય છે। તેમાં પ્રસાદ બનાવે છે શીરો, ખીર અને સુખડી। આજે આપણે તેના માટે સુખડીનો પ્રસાદ શીખીશું। આજે આપણે માતાજીના પ્રસાદ માટે સુખડી બનાવીશું। સુખડી બનાવવા માટે મેં એક કઢાઈ લીધી છે। કઢાઈમાં 1 વાડકી ઘી લીધું છે। ઘી લીધું છે, 1 વાડકી ઘી ગરમ થઈ ગયું છે। એમાં રોટલીનો ઝીણો લોટ આવે તે લેવાનો છે। એમાં ઘીમાં જેટલો મિક્સ થાય આવી રીતે મિક્સ કરી લેવાનો એને। એ જ 1 વાડકી ઘી લીધું હતું। એમાં જો આટલો મિક્સ થાય એટલો જ ઝીણો ઘઉંનો લોટ લેવાનો। હવે તેને આવી રીતે હલાવવાનો। લોટનું માપ નહીં લેવાનું, ઘીનું ને ગોળનું જ લેવાનું। આવી રીતે હલાવીને થોડું શેકાવા દેવાનું। થોડું ઓછું લાગે છે ઘી તો ઉમેરી શકો છો। લોટ અને ઘી એક સરખું થઈ જવું જોઈએ। હવે તેને હલાઈ કરવાનું। થોડી સ્મેલ આવે લોટ શેકાઈ ગયો છે એવી। હવે લોટ શેકાઈ ગયો છે। તેમાં 1 બાઉલ મોટો ગોળ નાખીશું। ગેસ બંધ કરીને મિક્સ કરવાનો, જેથી કરીને ગોળ ઓગળી ના જાય। બરાબર। આ થઈ ગઈ આપણી સુખડી રેડી। હવે તેને એક થાળીમાં પાથરીને પીસ પાડીશું। સુખડી બનાવવાની રીત બહુ જ ઈઝી છે। ઘઉંના ઝીણા લોટની સુખડી બનાવી છે મેં। એક થાળીમાં થોડું ઘી પાથરી દઈશું ચારે બાજુ। આવી રીતે ઘી ચોપડી દેવાનું થાળીમાં। હવે આપણે સુખડી થાળીમાં કાઢી લઈશું અને તેના પીસ કાઢી લઈશું। આ સુખડી સવાશેર માપની થાય છે। તમારે જો માપણી કરવાની હોય તો આ માપ સવાશેર સુખડીનું છે। હવે સુખડી મેં થાળીમાં કાઢી દીધી છે। તેને આવી રીતે પ્રેસ કોરી કરીને લીસી કરીને કાપા પાડી દઈશું। જો આવી રીતે તવેથાથી મિક્સ ના થાય સરખી લીસી તો તેની પર આવી રીતે વાડકી ફેરવીને પણ કરી શકો છો લીસી। આ થઈ ગઈ તૈયાર। થઈ ગઈ સુખડી રેડી।
હવે સુખડીને 5 મિનિટ ઠંડી થવા દઈશું. થોડી ઠંડી થઈ જાય પછી તેમાં કાપા પાડીશું. હવે સુખડી ઠંડી થઈ ગઈ છે, તેને કાપા પાડી લઈશું. હવે તેને સર્વ કરીશું. સુખડી હવે પીસ પાડીને રેડી છે, સર્વ કરી દીધી છે. આટલી સુખડીનું માપ સવાશેર સુખડીનું થાય છે. માતાજીને પ્રસાદમાં ધરાવી શકાય. સુખડીની રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.